માય ડિયર સ્ટુડન્ટ્સ, નમસ્કાર. વેક્ટર એલ્જિબ્રા ચેપ્ટર એના ચોથા લેક્ચરમાં આપણું હાર્દિક સ્વાગત છે. આપણે છેલ્લે જે થિયરી ભણ્યા હતા એ થિયરીનો ઉપયોગ કરી શકાય તેવા પ્રકારના અહીંયા પ્રશ્નો મૂક્યા છે. ચાલો એ પ્રશ્ન સોલ્વ કરીએ, તેની ચર્ચા કરીએ. પહેલો પ્રશ્ન આવો કંઈક છે. આપણે 4 બિંદુ આપ્યા છે. એ 4 બિંદુ કોના શિરોબિંદુઓ છે તે આપણે નક્કી કરવું છે. એટલે કે તે બિંદુઓ સમાંતર બાજુ ચતુષ્કોણના શિરોબિંદુ છે, લંબચોરસના શિરોબિંદુ છે, સમલંબ ચતુષ્કોણના શિરોબિંદુ છે કે ચતુષ્ફલકના શિરોબિંદુ છે, તે આપણે નક્કી કરવું છે. તો હવે એમાં આપણે જે બિંદુઓ આપ્યા છે એને નામ આપી દઈએ A, B, C અને D. જો આ ચારેય બિંદુઓ સમતલીય હોય તો એ બિંદુઓની મદદથી ચતુષ્કોણનું નિર્માણ થશે. પરંતુ આ બિંદુઓ ચારેય બિંદુઓ સમતલીય નથી તો તેની મદદથી ચતુષ્ફલકનું નિર્માણ થશે. હાલો એ બિંદુઓ સમતલીય છે કે નહીં તેની ચકાસણી કરીએ. કોઈ પણ એક બિંદુને બાકીના 3 બિંદુ સાથે સાંકળતા સદિશો બનાવીએ. હાલો આપણે A ને B સાથે, C સાથે અને D સાથે સાંકળી શકાય તેવા સદિશો લઈએ. તો ટૂંકમાં શિરોબિંદુ A ને B સાથે સાંકળતો એક સદિશ AB, એ જ રીતે સદિશ AC અને સદિશ AD. તો ટૂંકમાં સદિશ AB કેમ બને? તો કે B માંથી A ના યામ બાદ અથવા ઘટકો બાદ અથવા સ્થાન સદિશ બાદ કરો. એ જ રીતે સદિશ AC એ C અને A ઉપરથી બનશે. સદિશ AD એ D અને A ઉપરથી બનશે. તો ટૂંકમાં એક શિરોબિંદુને બાકીના 3 શિરોબિંદુ સાથે સાંકળે તેવા પ્રકારના સદિશો બનાવ્યા. સદિશ AB, સદિશ AC અને સદિશ AD. હવે સદિશ AB, સદિશ AC અને AD એ સમતલીય છે કે નહીં ચકાસણી કરીએ. આપને ખબર છે કે સદિશો ના ઘટકોથી બનતો ત્રિહાર નિશ્ચાયક બરાબર 0 તો આપેલા સદિશો સમતલીય, નહીતર આપેલા સદિશો સમતલીય નથી. તો અહીંયા સદિશ AB તેના ઘટકો પહેલી હારમાં, સદિશ AC તેના ઘટકો બીજી હારમાં, સદિશ AD તેના ઘટકો ત્રીજી હારમાં. તો ઘટકોથી આપણે ત્રિહાર નિશ્ચાયક બનાવ્યો. હવે એ ત્રિહાર નિશ્ચાયકનું વિસ્તરણ કરીએ. તો એ ત્રિહાર નિશ્ચાયકનું મૂલ્ય આપણને 840 મળશે. એટલે કે સદિશ AB, AC અને AD ના ઘટકોથી જે ત્રિહાર નિશ્ચાયક બને છે તેનું મૂલ્ય 0 થતું નથી. તેથી આપણે કહી શકીએ સદિશ AB, AC અને AD એ સમતલીય સદિશો નથી. જો આ 3 સદિશો સમતલીય સદિશો ના હોય તો આપણે જે 4 બિંદુ આપ્યા છે તે સમતલીય નથી. એટલે કે બિંદુઓ A, B, C અને D એ સમતલીય નથી. તેથી ચતુષ્કોણનું નિર્માણ થાય નહીં. આ બિંદુઓ અસમતલીય છે, તેથી તેની મદદથી ચતુષ્ફલકનું નિર્માણ થશે. એટલે કે આપણે જે બિંદુઓ આપ્યા છે જે ચતુષ્ફલકના શિરોબિંદુઓ છે અને ચતુષ્ફલકનો આકાર આવો હોય છે. એક શિરોબિંદુ, બીજું શિરોબિંદુ, ત્રીજું શિરોબિંદુ અને ચોથું. આ ચારેય શિરોબિંદુ સમતલીય નથી. તેથી આ 4 શિરોબિંદુ એટલે કે બિંદુઓની મદદથી આપણે ચતુષ્ફલક બનશે. આને આપણે ચતુષ્ફલક કહીએ છીએ. તો અહીંયા ચોથો વિકલ્પ આવશે. જો બિંદુઓ A, B, C અને D એ સમતલીય હોય તો જ ચતુષ્કોણનું નિર્માણ થશે અને તો જ આપણે જે તે ચતુષ્કોણનો પ્રકાર નક્કી કરવાનો થાય. અહીંયા ચતુષ્ફલકનું નિર્માણ થાય છે. એના પછીનો એક ક્વેશ્ચન આપ્યો છે. ત્રિકોણ ABC નું અંતઃકેન્દ્ર I હોય તો મોડ A into સદિશ IA plus B into સદિશ IB plus C into સદિશ IC બરાબર ખાલી જગ્યા. અહીંયા ત્રિકોણ ABC ના અંતઃકેન્દ્રની વાત કરી છે. આપણે ત્રિકોણ ABC ના શિરોબિંદુના સ્થાન સદિશ ધારી લઈએ અને ઉગમ બિંદુ સ્થાનાંતરનો ઉપયોગ કરીએ. ત્રિકોણ ABC જો અહીંયા દોર્યો છે
શિરોબિંદુ A નો સ્થાન સદિશ A, B નો સ્થાન સદિશ B અને C નો સ્થાન સદિશ C છે. આપને ઈ ખબર છે A ની સામેની બાજુનું માપ BC બરાબર A, B ની સામેની બાજુનું માપ AC બરાબર B અને C ખૂણાની સામેની બાજુનું માપ AB બરાબર સ્મોલ c છે. અહીંયા ત્રિકોણ ABC નું અંતઃ કેન્દ્ર I છે. આપણે ઈ અંતઃ કેન્દ્રને ઉગમ બિંદુ ઉપર લઈએ, ગણતરી એકદમ સરળ બનશે. એટલે કે ઉગમ બિંદુ સ્થાનાંતરનો ઉપયોગ કરો તો અંતઃ કેન્દ્રને ઉગમ બિંદુ ઉપર આપણે લઈ લઈએ. તેથી સદિશ IA બરાબર A થશે, સદિશ IB ઇક્વલ B થશે અને સદિશ IC ઇક્વલ C થશે. હવે આગળ વધીએ. ત્રિકોણ ABC માં A નો સ્થાન સદિશ A, B નો સ્થાન સદિશ B અને C નો સ્થાન સદિશ C અને સાથે આપણે ખબર છે AB બરાબર C, BC બરાબર સ્મોલ a અને AC બરાબર સ્મોલ b અને અંતઃ કેન્દ્ર I નો સ્થાન સદિશ આપણે શૂન્ય સદિશ ધારીએ છીએ અને અંતઃ કેન્દ્રનો સ્થાન સદિશ શોધવા માટેનું સૂત્ર આપણને ખબર છે A ઇન્ટુ સદિશ A પ્લસ B ઇન્ટુ સદિશ B પ્લસ C ઇન્ટુ સદિશ C છેદમાં A પ્લસ B પ્લસ C. એટલે કે આ સૂત્ર બનશે જે અંતઃ કેન્દ્ર I નો સ્થાન સદિશ દર્શાવશે. પરંતુ આપણે અંતઃ કેન્દ્રને ઉગમ બિંદુ ઉપર લીધું છે તેથી આના બરાબર શૂન્ય સદિશ થશે અને છેદને જમણી બાજુ લઈ જાઓ એટલે A પ્લસ B પ્લસ C એનો શૂન્ય સદિશ સાથે ગુણાકાર એટલે શૂન્ય સદિશ આવશે. તેથી આપને મળશે A ઇન્ટુ સદિશ A પ્લસ B ઇન્ટુ સદિશ B પ્લસ C ઇન્ટુ સદિશ C બરાબર શૂન્ય સદિશ. પરંતુ સદિશ A બરાબર શું થાય તો કે સદિશ IA, સદિશ B બરાબર તો કે સદિશ IB, સદિશ C બરાબર તો કે સદિશ IC મૂકી દો ત્યાં. તેથી A ઇન્ટુ સદિશ IA પ્લસ B ઇન્ટુ સદિશ IB અને પ્લસ C ઇન્ટુ સદિશ IC બરાબર શૂન્ય સદિશ થશે. તેથી આ સદિશનો મોડ એ આપને શૂન્ય મળશે. એટલે કે અહીંયા પહેલો ઓપ્શન આપને મળશે. તો ટૂંકમાં ઉગમ બિંદુ સ્થાનાંતરનો ઉપયોગ કરીએ અને સદિશના ચેપ્ટરમાં ઉગમ બિંદુ સ્થાનાંતરનો ઉપયોગ કરશો એટલે કે કોઈ પણ એક બિંદુને ઉગમ બિંદુ ઉપર મૂકી દઈએ તો આપને એકદમ સરળતાથી ગણતરી કરી અને જવાબ મળશે. એના પછીનો ત્રીજો પ્રશ્ન, પંચકોણ ABCDE હોય તો સદિશ AB પ્લસ સદિશ AE પ્લસ સદિશ BC પ્લસ સદિશ DC પ્લસ સદિશ ED બરાબર ખાલી જગ્યા. અહીંયા ત્રિકોણના નિયમનો ઉપયોગ કરીએ, એકદમ સરળતાથી જવાબ આપને મળશે. સદિશ AB એની સાથે સદિશ BC મૂકું છું કૌંસમાં, સદિશ AB પ્લસ સદિશ BC, સદિશ AE એની સાથે સદિશ ED મૂકું છું કૌંસમાં, સદિશ AE અહીંયા AE પ્લસ સદિશ ED એને કૌંસમાં, બાકી વધ્યા સદિશ DC એટલે એના પછીનો સદિશ. અહીંયા સદિશ AB પ્લસ BC બરાબર શું થાય તો કે AC, ત્રિકોણનો નિયમ. એ જ રીતે સદિશ AE પ્લસ સદિશ ED બરાબર શું થશે તો કે AD અને પ્લસ DC છે. પરંતુ સદિશ AD પ્લસ સદિશ DC બરાબર શું થાય તો કે AC, ત્રિકોણના નિયમનો ઉપયોગ. તેથી સદિશ AC પ્લસ આના ઉપરથી સદિશ AC મળશે. સદિશ AC પ્લસ AC બરાબર 2 ઇન્ટુ સદિશ AC થશે. એટલે અહીંયા C વિકલ્પ આપને મળશે. એટલે કે તમારે ત્રિકોણના નિયમનો ઉપયોગ કરવાનો. એટલે કે સદિશ સરવાળા માટે ત્રિકોણનો નિયમ. તો આપને આ 5 સદિશનો સરવાળો એ 2 ઇન્ટુ સદિશ AC બરાબર થશે. તો આ રીતે આપણે ગણતરી કરી શકીએ. એના પછીનો પ્રશ્ન, ત્રિકોણ ABC નું મધ્ય કેન્દ્ર G છે અને P એ ત્રિકોણ ABC ના સમતલનું કોઈ બિંદુ છે. તો સદિશ PA પ્લસ PB પ્લસ PC બરાબર ખાલી જગ્યા. અહીંયા પણ ઉગમ બિંદુ સ્થાનાંતરનો ઉપયોગ કરીએ. A બિંદુનો સ્થાન સદિશ A, B નો સ્થાન સદિશ B, C નો સ્થાન સદિશ C અને P નો સ્થાન સદિશ ધારો કે શૂન્ય સદિશ છે. એટલે કે P બિંદુને ઉગમ બિંદુ ઉપર લઈ લ્યો અને G બિંદુનો સ્થાન સદિશ આપને મધ્ય કેન્દ્રના સૂત્ર ઉપરથી મળશે.
હાલો આગળ વધીએ. મધ્ય કેન્દ્ર G છે, તેથી G નો સ્થાન સદિશ સદિશ A પ્લસ B પ્લસ C અપોન 3 બરાબર થશે, જે આપને ખબર છે, સૂત્ર આપને આવડે છે. હવે સદિશ PA પ્લસ PB પ્લસ PC બરાબર શું? તો કે સદિશ PA બરાબર A થશે, સદિશ PB બરાબર B થશે અને સદિશ PC બરાબર C થશે. કેમ કે A ના સ્થાન સદિશમાંથી P નો સ્થાન સદિશ બાદ એટલે A, B ના સ્થાન સદિશમાંથી P નો સ્થાન સદિશ બાદ એટલે સદિશ B, C ના સ્થાન સદિશમાંથી P નો સ્થાન સદિશ બાદ એટલે સદિશ C. તેથી આપને મળશે સદિશ A પ્લસ B પ્લસ C. હવે 3 વડે ગુણાકાર ભાગાકાર કરો, તેથી 3 ના બ્રેકેટમાં સદિશ A પ્લસ B પ્લસ C અપોન 3 થશે. પરંતુ આ કોનો સ્થાન સદિશ? તો કે એ તો G નો સ્થાન સદિશ અને P નો સ્થાન સદિશ શૂન્ય સદિશ છે, તેથી આ એ PG બરાબર થશે. એટલે કે સદિશ PG બરાબર. કેમ કે સદિશ PG એટલે શું? તો કે G ના સ્થાન સદિશમાંથી P નો સ્થાન સદિશ બાદ, અને તેથી સદિશ PG બરાબર આ થશે. તેથી આપને મળશે 3 ઇન્ટુ સદિશ PG. તેથી આપને અહીંયા B ઓપ્શન મળશે. ઉગમ બિંદુ સ્થાનાંતરનો ઉપયોગ કરીએ છીએ. ધ્યાન રાખે, અહીંયા 3 ઇન્ટુ PG, અહીંયા 3 ઇન્ટુ GP છે. GP ના બને, માઇનસ નિશાની આવે તો 3 ઇન્ટુ GP બને. અહીંયા બનશે 3 ઇન્ટુ સદિશ PG. તો આ રીતે આપને મળશે. એના પછીનો ક્વેશ્ચન, શૂન્યતર સદિશો A, B પ્લસ C, A પ્લસ B પ્લસ C એ ખાલી જગ્યા છે. સમતલ્ય, અસમતલ્ય, સુરેખ સ્વાયત્ત કે એક પણ નહીં. હાલો નક્કી કરીએ. પહેલા સદિશને હું સદિશ X તરીકે લઉં, B પ્લસ C સદિશને Y તરીકે લઉં, સદિશ A પ્લસ B પ્લસ C એને હું સદિશ Z તરીકે લઉં. હવે આગળ વધીએ. તો સદિશ Z બરાબર A પ્લસ B પ્લસ C થશે, પરંતુ સદિશ A બરાબર X છે, તેથી X મૂકો, તથા સદિશ B પ્લસ C બરાબર આપણે Y લીધા છે, તેથી Y મૂકો. તેથી આપણે મળશે સદિશ Z ઇક્વલ સદિશ X પ્લસ Y. એને આપણે આમ લખી શકીએ 1 ઇન્ટુ સદિશ X પ્લસ 1 ઇન્ટુ સદિશ Y. 1 ના સ્થાને આલ્ફા વિચારો, 1 ના સ્થાને બીટા વિચારો, તો શું થયું? તો કે સદિશ Z ઇક્વલ આલ્ફા ઇન્ટુ સદિશ X પ્લસ બીટા ઇન્ટુ સદિશ Y. આનો અર્થ એ થાય કે સદિશ Z એ X અને Y ના સુરેખ સંયોજન સ્વરૂપે છે, જ્યાં આલ્ફા અને બીટા બરાબર 1 1 છે. એટલે કે Z નામના સદિશને બાકીના બે સદિશના સુરેખ સંયોજન સ્વરૂપે દર્શાવી શકાય છે. એટલે કહી શકાય સદિશ X, Y અને Z એ સમતલ્ય છે. યાદ કરો પરિણામ, સુરેખ સંયોજનનું પરિણામ. એટલે કે સદિશ X, Y અને Z માં કોઈ પણ એક સદિશને બાકીના બે સદિશોના સુરેખ સંયોજન સ્વરૂપે દર્શાવી શકાય તો સદિશ X, Y અને Z એ સમતલ્ય સદિશો થાય. તો અહીંયા સદિશ Z ને X અને Y ના સુરેખ સંયોજન સ્વરૂપે દર્શાવી શકાય છે, તેથી સદિશ X, Y અને Z એ સમતલ્ય થશે. તેથી સદિશ B પ્લસ C અને સદિશ A પ્લસ B પ્લસ C એ સમતલ્ય સદિશો બનશે. આપણે સુરેખ સંયોજન પરિણામનો ઉપયોગ કર્યો અને સરળતાથી નક્કી કર્યું કે તે સમતલ્ય સદિશો છે. બીજી રીતે પણ ઘણી બધી રીતે આગળ વધી શકાય. આ ટૂંકામાં ટૂંકી આપને રીત મળે છે. એના પછીનો ક્વેશ્ચન, સદિશ AB બરાબર ક્રમયુક્ત ત્રય 3 0 4 છે. સદિશ AC ક્રમયુક્ત ત્રય 5 2 4 છે. ત્રિકોણ ABC ની બાજુઓ હોય તો, એટલે કે સદિશ AB અને સદિશ AC એ ત્રિકોણની બાજુઓ હોય તો A માંથી પસાર થતી મધ્યગાની લંબાઈ શોધો. અહીં ત્રિકોણ દોર્યો છે. આ દર્શાવે સદિશ AB, આ દર્શાવે સદિશ AC અને સદિશ AD એ ત્રિકોણની મધ્યગા, A માંથી પસાર થતી મધ્યગા છે. આપણે આ મધ્યગાની લંબાઈ શોધવી છે.
પરંતુ આપને ખબર છે કે બીસી રેખાખંડનો મધ્યબિંદુ ડી હોય તો સદિશ AB પ્લસ સદિશ AC બરાબર 2 ઇન્ટુ સદિશ AD બને. તો હાલો 2 ઇન્ટુ સદિશ AD થી શરૂઆત કરીએ અને એ 2 ને જમણી બાજુ લઈ જાય એટલે કે 2 ઇન્ટુ સદિશ AD બરાબર સદિશ AB પ્લસ સદિશ AC. એ 2 ને આપણે જમણી બાજુ લઈ ગયા. સદિશ AB આપણે આપ્યો છે, સદિશ AC આપેલ છે. આ બંને સદિશનો સરવાળો ક્રમયુક્ત ત્રય 8 - 2 8 બને. 2 વડે ભાગાકાર કરો તો 4 - 1 4 બનશે. એટલે કે મધ્યગાને સમાવતો સદિશ આપને મળશે ક્રમયુક્ત ત્રય 4 - 1 4. અને હવે એ સદિશનો આપણે મોડ શોધી શકીએ. તો સદિશ AD નો મોડ એટલે મધ્યગાની લંબાઈ. તો મધ્યગાની લંબાઈ એટલે વર્ગમૂળની અંદર પહેલા ઘટકનો વર્ગ પ્લસ બીજાનો વર્ગ પ્લસ ત્રીજાનો વર્ગ એટલે આપને મળશે √33 એટલે કે √33 મળશે. તો આ રીતે આપણે મધ્યગાની લંબાઈ શોધી શકશું. અને એના માટે આપણે ઓલા મધ્યગાના પરિણામનો ઉપયોગ કરવાનો. સદિશ AB પ્લસ સદિશ AC ઇક્વલ 2 ઇન્ટુ સદિશ AD એનો આપણે ઉપયોગ કરવાનો. તો ટૂંકમાં ઉગમ બિંદુ સ્થાનાંતરનો ઉપયોગ, સમતલીય સદિશો, એ જ રીતે ત્રિકોણના નિયમનો ઉપયોગ અને સાથે સુરેખ સંયોજન એના પરિણામનો ઉપયોગ તો આપને સરળતાથી દરેક પ્રશ્નોના જવાબ મળે છે. જો અહીંયા દરેક પ્રશ્નનું કેલ્ક્યુલેશન એકદમ શોર્ટ છે. એટલે કે ટાઈમ સેવર ટેકનિક પ્રમાણે આપણે આગળ વધી રહ્યા છીએ. એટલે કે એકદમ શોર્ટ ટાઈમમાં જે તે પ્રશ્નનો ઉકેલ મળે તેવા પ્રકારના આપણે પ્રયત્નો કરીએ છીએ. તો લેક્ચર પૂર્ણ કરીએ. અસ્તુ.